ખબર છે. ભૂલકું સામાન્ય 2 અર્થ 3 અર્થ એ થાય. પ્રભુ જ ચરણે અખંડ રમતા રહેવું એનું નામ ભૂલકું કહેવાય. ભગવાન અને સંતોના ચરણારવિંદમાં રમતા રહેવું. બાપ દાદાઓ સૌરાષ્ટ્રનો નાના ટાબુરિયાને જુદા જુદા પ્રકારથી બોલાવતા હતા. પછી ભૂલકું શબ્દ સૌરાષ્ટ્રમાંથી આવ્યો. નાનાલાલ કવિએ નથી આપ્યો, એ ગુજરાતમાં હતા. કોઈ ટાબુરિયું કે કોઈ ભૂલકું કે ઘણા ઘણા શબ્દો નીકળી ઉઠ્યા. છેવટે આપણે ભૂલકું શબ્દ પકડ્યો. એનો અંતિમ અર્થ એ છે પ્રભુના ચરણોમાં નિરંતર ઘૂમતું ફરતું અને ખોવાઈ ગયેલું પાત્ર, એનું નામ ભૂલકું. એ વર્ષોથી 5-7 વર્ષથી આપણે આ વાતને સમજીએ છીએ. એનો બીજો અર્થ છે જેમ જેમ નાના થતા જશો, જેમ જેમ દાસ થતા જશો, તેમ તેમ મન બુદ્ધિના પ્રભાવો જે આપણા આત્માને જે આપણને જે હેરાન કરી રહ્યા છે, સત્સંગ અને ભક્તિમાં ખોવાઈ જવાનું છે. આપણે ઇન્દ્રિયો અંતકરણના સગંજામાં બેઠા છે, ખોવાઈ શકતા નથી.